જય સ્વામિનારાયણ ભક્તો, કેમ છો હરિભક્તો? બધા મજામાં છો ને? આશા કરું છું કે બધા જ હરિભક્તો મજામાં હશો. તો ભક્તો, આજ આપણે આગલા વિડીયોમાં જે આપણે ઘનશ્યામ મહારાજના જે વાઘા બનાવ્યા હતા, તો આજ આપણે એમના માટે પાક બનાવીશું. તો પાક બનાવવા માટે છે ને મેં આવું કાર્ડબોર્ડ લીધું છે, એમાં મેં ડ્રો કરીને રાખ્યો છે. અને આપણે આ ફોર્મ લીધું છે, આ ફોર્મ પણ એમાં લગાવીશું. અને જે આવા પટ્ટાવાળો કાપડ છે મારી પાસે, એમાંથી મેં આવી પટ્ટીઓ કાપી છે, બરાબર. તો એ પણ આપણે આમાં યુઝ કરીશું. તો હું તમને માપ સાઈઝ બતાવું છું કે પાઘનું માપ આપણે કેવી રીતના કરશું, બરાબર. તો જો મેં પાઘની લંબાઈ છે તે લીધી છે, આ 13 ઇંચ જેટલી લંબાઈ લીધી છે. પછી અહીંયાથી છે ને મેં અહીંયાથી 2 ઇંચ લીધો છે. પછી આ બાજુથી આપણે ઊંચી સાઈડ લેવાની છે, તો અહીંયા 3 ઇંચ લીધું છે. પછી અહીંયાથી આપણે જે વચમાં સેન્ટર આવે એ મેં લીધો છે 1.5 ઇંચ જેવો. પછી અહીંયાથી આપણે નીચેની સાઈડમાં જે અહીંયા પણ આપણે લાંબુ કરશું, એક સાઈડ ઊંચું અહીંયા ઊંચું કરવાનું છે અને આ બાજુની સાઈડમાં નીચે લાંબુ કરવાનું છે. તો ત્યાં પણ મેં છે ને ત્યાં પણ મેં 3 ઇંચ જેવું લીધું છે. અને અહીંયા છે ને આપણે 2 ઇંચ જેવું લઈએ છીએ, બરાબર. તો આપણે આ અલગ રીતની પાક બનાવવાની છે, કેમ કે અહીંયા ઉપરની સાઈડમાં પણ આપણે ઊંચું લેવાનું છે અને નીચેની સાઈડમાં પણ એક સાઈડ કાનનો ભાગ આવે છે એ સાઈડ પણ નીચું આવશે. એટલે અહીંયાથી પણ આપણે નીચું લેવાનું છે અને અહીંયાથી પણ ઊંચું લેવાનું છે. તો આવી રીતના મેં ડ્રો કરીને રાખ્યો છે. અને જે અહીંયા સર્કલ, તો એના ઉપરનું જે સર્કલ આવે છે એ પણ મેં દોરીને રાખ્યો છે, બરાબર. તો આપણે આને છે ને કટિંગ કરી લઈશું પહેલાં. તો હું તમને કટિંગ કરીને હું તમને બતાવી દઉં છું, બરાબર. તો જો ભક્તો, આપણે આ પૂઠાનું કટિંગ કરી લીધું છે. અને આને છે ને આપણે હવે આવી રીતના આ જે અસ્તરનું કાપડ છે, તો આપણે અસ્તરના કાપડમાં આવી રીતના મૂકીને આવી રીતના આ ગ્લુગન મેં ગરમ થવા મૂક્યું છે. અને હવે ગ્લુગનની મદદથી આવી રીતના આપણે અહીંયા ચોંટાડવાનું છે, બરાબર. તો આ છે ને આવી રીતના હું આ કાપડ જે અસ્તરનું છે, તો એ આવી રીતના હું ચોંટાડીને હું તમને બતાવું છું. આવી રીતના થોડું કટિંગ કરતું જવાનું. અહીંયાથી થોડું કટ કરી લઈશું વધારાનું. અને બીજું છે ને આપણે આવી રીતના અહીંયા ચોંટાડી દેવાનું છે. તો ફરતું છે ને આવી રીતના હું ચોંટાડીને અને પછી હું તમને બતાવું છું કે પછી આ છે આપણે આ પટ્ટો છે એને આવી રીતના વાળીને આમાં આપણે સ્પંચ નથી મૂકતા, આને આવી રીતના વાળીને પછી આપણે અહીંયાની સાઈડમાં લગાવવાનું છે, ઉપરની સાઈડમાં જે આ ચોંટાડેલું હોય અને વચમાં થોડું આ ખોલું દેખાય, એટલે આપણે અહીંયા ઉપરની સાઈડમાં આવી રીતના આવી 3 પટ્ટી આવી રીતના કરશું અને અહીંયા 3 બાજુ લગાવીશું, બરાબર. તો પહેલાં હું તમને ચોંટાડીને હું તમને બતાવી દઉં છું. અસ્તર લગાવીને તો જુઓ ભક્તો, મેં આને છે ને આવી રીતના લગાવી દીધો છે. એટલે આ અસ્તર આપણે અંદરની સાઈડમાં લગાવી દીધું છે, બરાબર. અને આ પણ મેં આવી રીતના લગાવી છે ઉપર સર્કલ જે છે. પછી આપણે અહીંયા સિલાઈ મારશું, અંદર હાથ સિલાઈ લેશું. પછી આવી મેં પટ્ટી બનાવી છે. તો આને પણ મેં 3 કટ કરી લીધી છે. તો આપણે છે ને હવે અહીંયા ગ્લુગનથી આપણે આવી રીતના નીચેની સાઈડમાં રાખતું અને આવી રીતના આ લગાવવાની છે પટ્ટી, બરાબર. તો આવી રીતના આ એક પટ્ટી આવી જશે. પછી આપણે આ બીજી પટ્ટી પણ આપણે અહીંયા આવી રીતના લગાવીશું, આની સાથે આવી રીતના જોઈન્ટ કરશું, બરાબર. પછી આ ત્રીજી પટ્ટી પણ આપણે એની સાથે આવી રીતના જોઈન્ટ કરશું. અને અહીંયા થોડો નાનો એવો ટુકડો અહીંયાથી કાપીને અહીંયા લગાવી દઈશું. તો આ એક સાઈડ આપણે આવી રીતની પટ્ટી લગાવીશું. અને આ બાજુની સાઈડમાં છે તો આ ફોર્મ છે, તો એ ફોર્મ કટિંગ કરીને અહીંયા લગાવીશ. અને પછી એના ઉપર
આ કાપડ ચડાવીશ, બરાબર. એટલે આ પહેલાં આપણે ગ્લુગનની મદદથી આ ચોંટાડી દઈએ અને આ ચોંટાડીને પછી અહીંયા આપણે ફોર્મ લગાવવાનું કામ કરીએ, બરાબર. જો ભક્તો મેં આ રીતના આ પટ્ટીઓ બધી લગાવી દીધી છે. આવી રીતના આ 3-4 લેયર કરી દીધા છે. અને હવે આ બાજુની સાઈડમાં છે ને આપણે આ ફોર્મ લગાવીશું. તો આ છે ને આ ફોર્મ અહીંયા લગાવીને એના ઉપર છે ને આપણે આ કાપડ ચડાવીશું, બરાબર. તો આ ફોર્મ લગાવીને અહીંયાથી આપણે આ કાપડ આમ ચડાવવાનું છે, એવી રીતના. આને આવી રીતના રાખીને આ કાપડ આવી રીતના ચડાવીશું આપણે ફોર્મ લગાવીને, બરાબર. તો હું તમને આવી રીતના ફોર્મ લગાવીને હું તમને બતાવું. પછી આપણે આ ઉપરની સાઈડમાં આપણે આ લગાવવાનું સર્કલ, બરાબર. તો ચાલો હું તમને આ ફોર્મ પહેલાં કટિંગ કરું છું. તો ભક્તો જો મેં આ ગ્લુગનની મદદથી આ ચોંટાડી દીધું છે. આ પાછળનો ભાગ આવી રીતના ચોંટાડ્યો છે અને ઉપર પણ આ સર્કલ લગાવી દીધું છે. હવે આને છે ને આને આપણે આમ વાળીને અને અહીંયા છે ને ફરતી સિલાઈ લગાવી દઈશું. 100 દોરાથી લઈને સિલાઈ લગાવી દઈશું. આમ વાળતું જવાનું અને સિલાઈ મારતું જવાનું, બરાબર. આપણે સિલાઈ મારવાની છે ફરતી. તો હવે છે ને આને આપણે જે છોગું લગાવવાનું છે તો એનું હું તમને માપ બતાવું. જો આ છે 14 ઇંચ જેવું છે લાંબુ લંબાઈ અને અહીંયાથી 3.5 જેવું છે, બરાબર. તો આપણે આનું છોગું બનાવીશું અને આ લટકણ પણ એમાં લગાવીશું અને આ પેચ પણ લગાવીશું. તો આને છોગું બનાવવા માટે આવી રીતે આપણે ચપટા લઈશું. ચપટા લઈને એના ઉપર લગાવી દઈશું. પછી અંદર આપણે કાપડ પણ ચડાવી દઈશું. તો બિલકુલ ઇઝી છે પાગ બનાવી. તમે પણ તમારા ઘરે બનાવીને ભગવાનને પહેરાવજો તો ભગવાનનો ખૂબ રાજીપો રહેશે. તો જો આવી રીતના છોગું આપણે બનાવવાનું છે અને આ છોગું આપણે અહીંયા લગાવવાનું છે આવી રીતના, બરાબર. તો હું તમને છે ને આ છોગું લગાવીને હું તમને બતાવું છું સિલાઈ મારીને. તો જો ભક્તો આપણે અહીંયા એક પેચ લગાવી દઈશું. આપણે આ છોગું લગાવી દીધું છે. અને આ પેચ મેં લગાવ્યું છે. એક પેચ અહીંયા લગાવ્યો છે, એક અહીંયા લગાવ્યો છે અને એક અહીંયા નાનો. અહીંયા મેં લટકન લગાવ્યું છે. તો આવી રીતના અહીંયા દોરી પણ લગાવી દીધી છે. તો આવી રીતના આપણી પાગ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો જુઓ ભક્તો આપણી પાગ આવી બનીને કમ્પ્લીટ છે. તો કેવો તમને આ પાગનો વિડીયો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ કહેજો.